આ સોઘડિયું આવી રાત આપણે ભાગશાળી છીએ કે દાદાના દર્શન રૂપ થઈ ગયા. દર્શન રૂપે દાદા આ જગ્યામાં પાલિતાણાની જગત માથે મારી નેવાનો નાચનો એક સોઘડિયું જો વિહામો બનાવ્યો હોય ને તો આજ તો એક માળાના મોતી બની આપણે બધા તેમે ને મેં બધા દાદાની આ સેવાનું રૂપ છે મિત્રો. સેવાનું ફળ મોટું છે. કારણ રાજ સોઘડિયું એ વિશે વડવા પુરુષો કહેતા હતા. હું કહેતા હતા આખી જગત ભૂલી જાજો પણ ધર્મને ન ભૂલતા બાપ. ધર્મની વાતો એવી છે મારા બાપ રખા મારો વાલો વિહામોમાં નતું ખાવાનું નતું પીવાનું નતા આશરા નથી આબરૂ. કોના હિસાબે બની ગયું હોય? કેવી ગરીબાઈ હોય? નાનું નાખતા બાપ કાંઈ બનતું નથી. આવડા જગ્યામાં પાલતાણાની જગત માથે ધર્મનો હા અને ધર્મની વાતો કદાચ એને સમજેલા તો ન સમજાવવાનું હોય પણ ન સમજતા હોય સમજાવવું પડે. હા ન સમજતા હોય સમજાવવું પડે કે ધર્મ કેમ બોલે, ધર્મ શું છે. આવો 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 હાલો. શારદા માતા મા દેવી તન સમર શારદા લઈ રે માતા તન સમરો આજ મારી સમરો હું તન દિન રાત સમજા મારે આવજે આજ તને સંભાળું મારા તુલસ્યા જીતે વસુજે માયા જ સરસ્વતી મારી હા પણ ભૂલા એ મારી ભૂલા નરને મારી અક્ષર બતાવજે આજે તને જાજી વધાયું મારા બાપ રખાન. હાલો તે હસડા સાયરને સેવવી હાલો હસડા સાયરને અને મોટી સેવવી મુસીન પા બોસિયા સેવવી કોકદી જણ ઉસાવા ખાડામાં પાણી નો સમય નથી અને સાગર કોઈ હુકાય. વડલાની ડાળ્યું હલ્લે પણ વડલાનું થડ નો હલ્લે. આ જગત એવી છે, આ પાલિતાણા આ સોખડી એવી છે. એક એક ખૂણે એક એક કલાકાર બેઠા છે, એક એક ખૂણે. પણ આપણે કાંક ભાગશાળી છીએ અને કાંક આપણી કાંક સેવા એ લાગુ પડી છે એટલે આપણે આવી છે બે ગુણ ગાવા.
બાપ રખાયા ગાવાનું ગાયું સા જગ્યામાં પાંચતાળી જગ્યામાં મારા બાપા રખાયા પરબડી બનાવી પરબડી તો ઓળખો ને મારી ના પરબડી ની બધાને ખબર પડે પરબ કોને કહેવાય આપણે બે પાંચ કહો હાલીને ગયા હોય ને આગળ માટલું ભર્યું હોય પાણીનું રોડ ઉપર આને પરબડી કહેવાય અને એ પરબડીમાં પાણી પી જાય કંચન વળની કાયા ન બનાવું અને મારી દાંતના મસડાને તો ભૂખી દુખી રાવા દો તો મને બાવળિયા વાળા રખાનો કોઈ તાજર માને છો મારી નાત ચાર ઉજળની દેવી વધુ તા મામા વધુ તા આ મારી નેવાનું નાતની દેવી વધુ તા કોઈ મારી નાત કણુકો આપે રૂપિયાનો અને ત્રણનો હિસાબ દેતો પાછો પડી જાવ તો મને એક બાવળિયા વાળા રખાનો તાજર માને છો મારી નાત મારી નેવાનું નાચ નો ટોયો બન્યો હું રખો મારી નેવાનું નાચ ને ભૂચા ભૂચા નજર આવવા જતો હું રખો પણ કોઈ મારી નાચે મારી ખબર ન દીધી કોક મારી નાચ મારી ખબર નહીં આ જગ્યાની મારી નાચ કોઈ ધમકીના ચારસો રોતી રોતી આવે ને અને પાલતાણામાં જો સાની ન રાખી તો મને બાવળિયા વાળા રખાને સાજો માનું છું ફરી અને હકીકત મારા પાલતાણાના માધુ દાદા કહેતા હતા હા અરે તારું પડખું બેઠેલું છું બા અને કદાચ તમે ક્યારેક ભૂલમાં પાણી પીવાઈ ગયું છે તારે બધી આવી વાતો થાય તારે જગ્યા મળે ને જગ્યાએ ન મળે હો હા ધર્મની સેવા કરવાની જગ્યા મળે ને તો કોઈ ભાગશાળી ન મળે બાપ બધાને સેવા કરવાનું મળતું નથી આપણા જે ભાવનગર જિલ્લામાં જે ગાવાનું છે ને જે રાગ છે ને એવા કે સ્વરાજની ફરી બોલો ક્યાંય નથી પ્યોર કાયદાનો રાગ છે આપણો કલાકારો ખૂણે ખૂણે છે પણ જે ખૂણો બાકી નથી પણ જે ભાવનગર જિલ્લાની માલપા જે રાગ છે જે કલાકારો થયા છે એવા રાગ ગોતે છે પણ નથી જડતા બાપ મારી પ્યાલું મારા બાપ રખા મારા બાપ કાયદો પાડેલો ખોટો નહીં થાય મારા બાપ રખા તમારો કાયદો પાડેલો કોઈ દી ખોટો નહીં થાય મારી નાચ નાચ આવે પાણી તારાની જગ્યામાં મારા બાપ રખા મારી નાચ રોતી આવે હસતી પાછી લઈ જાઉં તો મને બાવળિયા વાળા રખાને મારી નાચ કોણ લાવી 4 વાગે કમશા ભાગી કોઈ મારી નાચ આયા જગ્યાની મનમાં આવે રોટી કકડતી કોઈ દુખિયા આવે અને બાવળિયા રખાની કને 3 ટપોરા બાર બતા ચોથા ટપોરા જવાબ દેતો પાછો પડી જાવ અને મારી નાચને તો રોટી સાની નો રાખી દઉં તો ના ખણો ખાધો મને એકથી 4 ઉઠની ગઈ મને જગમાં જામી થાય જો મસ્તી મારી આ જગ્યાની વાત પાછો તે આગળ સીધી હોય મારા બાપા હવલિયા વાળા 4 ઉદંડી જેવી મારો બાબો
આ જગ્યાની માલપા તમારી નાત કકવા તો મારી નાતને ભૂકી દુખી દાવાનો તો મને બાવળિયા વાળા ખરા તાજમ બોલ્યો છે બા બોલ્યો છે બા મારા ઢીંગડી ખાલું મારા તેજના બોલા મારા પવન મારી નાના જીકની મનતા આવે મારી નવખંડી નાન અને મારી નાન તો હિમાલો નો બની જાવ તો મને બાવળિયા વાળા ખાને કોઈ તાજમ બોલે છે ખાને કોઈ તાજમ બોલે છે મારા યદના બોલા મારા ધરતી ના ધણી મારા બાવળિયા વાળા ધણી તને બનાવ મારી તરને દિગામાં 4 વાગ્યા કામશા ખાય અને મારી ધરતીના 4 છેડા કોઈ મારી નાચ માટે કોઈ હેરું માટે બધા મારી નાચ માટે કોઈ કાળી આંખ કરે અને ઈ સોખરી અમને રખાને ઊભો કરે હાથના થાળને તો હગલ નતો પાછો કરી થાવ તો મને બાવળિયા રખાને તાજમ બોલ્યો છે બા ખાને તાજમ બોલ્યો છે બા યા શિવરાના કાયદા પૂરા કરાય મને બાવળિયા વાળા રખાને યાદ પોરે પોરે ઓલી ઓલી એ મારા ઢીંગલી ખાલું આ પર લાકડી વાળા ધણી એ તારી લાકડીને દાદા કોઈ નો ભોગે બા કોઈ નો ભોગે બા આ મારી તરને દિગામાં છે મારી તરને દિગામાં છે તો મારી નાતને મહેમાન ગતિ કરાવી હોય બા મહેમાન ગતિ કરાવી હોય બા આપણે સુખતા સુખનો પાયો જાય બટા તુરી મહેમાન ગતિ તો પાછી પડવા દઉં ને તો મને બાવળિયા વાળા ખાને કોઈની તાજબ નો નશો ભાઈ કોઈની તાજબ નો નશો ભાઈ કોઈની તાજબ નો તું ખાવા ન તું પીવા યાદ તો મારી નાત નો આયાસ નો મારી નાત ફટકતી ફટકતી તારી ગમે કાય હતું દાદા પણ ધન કરી ધન ભાગ આમાં બધાને ખબર છે આથી તેરી વરા પેલા કોઈને કને કાય હતું નહીં પણ તમારા કાયદામાં ઉભા રહ્યા તમારી હેમી ધ્યાન કર મારી નાન માંગી ભીગી પસડા બોટા કર્યા છે મારા બાપ રખા મારી કોળી વેલના અરે મારા બાપ રખા મારા બાવળિયા વાલા ધણી હા બોલો મારા ખાતના મારા બાપ અરે મારા દાદા રખા આ જગ્યાની મનમાં તમારું બોલેલું છે તમારા કાયદા પાડેલો છે કે મારી નાક મને નમતી ભટકી રમારી જગ્યાની મનમાં એની બાય રાખે અને મેઘના હોજનો કાંટો ન બની ના તો મને બાવળિયા વાળા ખાને કોઈની તાજબ નો નશો બની કોઈની તાજબ નો નશો બની
જાઓ દાદા જાઓ અરે મારા વિહા એક સોહમાં એક તારમાં મારી ચાર ઉદળની દેવી દાદા વીરની કમની દેવી મારી કાળી વેલ માથે હિલોયો રથોડો સર્વે મારી કાળી વેલ માથે કોઈ કાળો રોગ આવવા દો બટા અને મારી નાચ પલા પલા મને યાદ કરે રખાની હારો ચાટ અને ઈ સો ઘડીએ મારી નાચના બસડાને કોઈ ઉનાવાની લાડકી આવવા દો તો તમને ઉદળની દેવીના દાદા વીરની કમની દેવીના તાજમનો લોસો મળી જાય તાજમનો લોસો મળી જાય આપણી તરાની જગ્યામાં મને નાવીઓ આપે મને ઉદળની દેવી ને મને ઉદળની દેવીના નાવીઓ આપે બધા ચાર ખંડની ભાષા મારી નાચને તો જેથી મૂકું ને તો મારી નાચની દેવીનો સતત સોર થો બાપ આ વાત જે સત્ય છે ઉદળની દેવી હોય નથી તેથી એના રાજની માલમાં લાકડીની દાંડી ન પડે લાકડીની દાંડી પડે તો સાંભળાની ખોલું ઉતારે આવું રાજ પછી રાતે 4 વાગે મારી નાચ કાળો કકલાસ કરે કે મારે તું હોય દાસ તો મારી નાચનું શું થશે તમારી જાત તો એકદમ એ વખતે મારી ઉદળની દેવી ગાય તું સાસરના શોખમાં અને એ જગ્યાની મારી કીધું કે તને સાંભળો મારી નાચ કોઈ મારી નાચ મને ભજે મને નમે અને મારો રાય ભોજો ડાકરની 3 કાઢી પાડે અને સોચી કાઢીએ તો જવાબ ન દઈ દઉં ને અને આ રાતનું સાત તો મને નાખું તો તમને ઉદળની દેવીના તાજમનો લેશો બાપ વિદેશની મારી નાચ આવી છે અને તારી જગ્યાની મારી ખોર કરી ખાશે એના બસડાને લઈ કામ મૂકીને ગરા મૂકીને અને પલટાની જગ્યાની મનમાં વિરોહ મારી નાચ પડીશ મારા બાપ રખાના હશે ગાવાની રાતી તો ઘણી છે જાગવાની રાતી રાતીનો ઘણી છે પણ તેથી સમગ્ર રાતી આવી જાય તેથી એને યાદ આવી પડે ચાર આગેવાન થવું અને જો કાવી ઝાક જળવા દો તો તમને ઉદળની દેવીના રખાના તાજમનો લેશો મારી નાચ ધરતીના 4 છેડા સુધી મારી નાચ પથરી રહેશે
એના બસડાનું ભૂજાનું ભાતું લેવા જાય છે અને એ સોગડીએ એક બાવળિયાવાળા રખાને 4 નાની અગરબત્તી કરો મને 4 ના અગરબત્તી કરો મને 3 રૂપિયાની અને 4 વાગે તો 5 નો હસબ દેતો પાછો પડી દઉં તો ખોરો ખાડી દેવી હારી જા મરી ખાડી દેવી હારી જા મરી હકીકત છે મિત્રો જેથી વેરાટ નગરની માલપા મારી નાચ કીધું હતું ને કે દાદા વેરાટમાં એને કોઈ તમારું કોઈ થયું નથી કે ઈસો ઘડીએ મારો બાપ રખો 4 ઊભા જતા કે કોઈ તમારું નથી ને તો રખો 4 હું તમારું છું બાપ આ જગ્યાની માલપા કાંઈ નથી લઈને આવ્યા અને આસમી બંગલા નો બનાવી દો આ વેરાટની માલપા અને નગરી બનાવતો પાછો પડી જાવ તો રખો 4 પૈયું ઉતરડી જેવી હારી જા મારી નાચ હારી જા મારી નાચ આગળ જય હો દાદા ये सिंहण बनी ये सिंहण बनी दे मरी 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 ए मरी सिंहण बनी रे मरी आया विकराल बनी હા દાદા હા ये वाघ बना रे दादा आवत बना बावलिया वाला धनी आवत बना बावलिया वाला धनी आवत बना ये दादा आ बदलेगा
મારી સેવા કરી ગયો છો ને અને ધરતીના ચાર છેડા સુધી હું રખોટાની હારે ન રહું તો તમને ધારવાળા રખાના તાજબ બોલો સાહેબ જ્યારે વન વગડાની માલપા જ્યારે વેલા પડતી હોય ત્યારે બાપની દેવી નો સાંભળે ત્યારે બીજું કોણ સાંભળે બાપ એની સિવાય આપણો આધાર કોનો એની સિવાય આપણો ધણી કોણ આપણું પુણ્ય નહીં કોક હાથ દુઃખથી વનવાનું પુણ્ય હોય મરી હાથ દુઃખથી કોઈ વનવાએ હોમ કર્યો હોય તેલના તરત ગુગલના કાંઠીએ ચાર પાંચ આગળનો હોમ કર્યો હોય એના વ્યાવની તને ઊભું થવું જ પડે મારી ના તો એને તાજમ કોણ લે એને માને કોણ કોક બાપની પુનાય બાપની ગરીબીની ઊભી થઈ જાય મારી ભણેલા મોટી ભીત ભૂલે ના કરતે ક્યાં નના મેળિયું કાંઠે મસ્જિદ બનાવી છે તગાવડે આજે અમારે અજયભાઈ આવ્યા છે બધી કને કારણ મિત્રો બહુ મોટી મોટી વાતો છે આ તમારા બાપ રખાનો માનો આપણે બધા મફતમાં ફાવી જશે વેલા તો પડી છે આપણા વડવા અને એના વ્યાવરનું તર ગાઈ રહેશે એના વ્યાવરની દેવી ખાઈ રહેશે આપણા વ્યાવરની નહીં પણ એ સો ઘડીએ ઊભી થઈ જાય ને બહુ ઝીણી ઝીણી વાતો છે સખી આપણે વજસમાં જાવી હાલો સખી વજસ જાવી વજસ વાલા નહીં કોઈ યા જનાવરા ભરખે મારી માટીના સગું વાલું નહીં મારું કોઈ બાપ દેવી સિવાય વડવા સિવાય બાપની પુનાય સિવાય બાપની ગરીબાઈ સિવાય કોઈ હગું ન થાય કભી ગાય છે કે મારે એમાં તો નાના નાના બસડા કહેવાય એક જુગની માલપા અમારા જાતમાલિયા પરિવારમાં મોટો દબરો ઇતિહાસના પાનસ નામ લખ્યું છે મારી નાતની દીકરી માથે મારી વડી મહા માથે જ્યારે વહીની વેળા આવી તેથી હણાથળની જગત માથે મારી નાત અમારા વિજય આવ્યા છે એટલે થોડું
અને આ મારો ધારવાળો ધણી મારો બાપ બાવળિયા વાળો રખો મારી 4 ઉજળની દેવીઓ મામાદેવ આ જગતની દેવીઓ આખી ખંડની દેવીઓ 4 ખંડમાં દેવીઓ જેટલી બેઠી છે ને એ બધું એના માથે હાથ મૂકીને આ જગ્યાની માલમાં પાલતાણાની જગ્યાની માલમાં લાવી સભા आप कजन का मालो तेना बड़ेला थोनल नो ठरे तेदी देवी ઊભી થાય બાપ કે બટા ધક્કીના 4 છેડે કોઈ મારું માંડેલું ખોટું થવા દો તો મને રખાને મને 4 ઉજળની દેવીને મને ધારવાળા રખાને મને બાવળિયાવાળા રખાને મને ઉજળની દેવીને કોઈ તાજમ ન લે કોઈ મારી નાક માથે માર્યો રોગ આવે અને માર્યો રોગ નો હણી લઉં અને દવાખાનાની વાતમાં તો ડોક્ટર નો બની જા તો મને ધારવાળા રખાને મને બાવળિયાવાળા રખાને મને 4 ઉજળની દેવીને કોઈ તાજમ ન લે કોઈ તાજમ ન લે બાપા પાસ લાગી સુખિયા તો કોઈ નથી દેખાતા મારી પણ બધા દુખિયા જ બેઠા છે મને આજ એવું દેખાય પણ દુખિયાના દુઃખ તો તું હરી લે બાપ મારા બાપ રખાની હારો ટેકો રાખી પણ એટલું ધ્યાન રાખજે મારી માં મેલડી મહલની જેવી દાદા પાસલાની જેવી કોઈ મારી નાચ માટે વહીની વેળા પડે ને અને ઈસો ઘડીએ તને યાદ કરે ને તો મારી આયા જેવું બોલ ને એના બોલવા જઈએ મારી માં સુખમાં બધા હમારે હો પણ દુઃખમાં તો કોક જ હમારે મારા દાદા પાસલાની જેવી હા ઉભો કરે મારી કાળી વેલ માથે લાગ્યો લાગ લેવા દઉં તો તમને પાસની દેવી ને મને બહારની બેડીને તાજો લેશો મારી દેવાનું નાચની જેવ્યું પાલીતાણાની જગ્યા માથે આજ મહેમાન કરતી હોય મારી માં મોગલ હે રખાના માંડવા જો રમવા આવતી હોય
ભગવાન જય જય ભગવાન જય જય ભગવાન आज બધા મોજ કરવા આવે છે દાદાના માનવાની માનતા બહુમાજી દેવાનો નાદ અને ભાવથી એક મના એક જીવા એક મના એક મોતી કોને કહેવાય ખબર છે એક માળાના મોતી ધર્મ કહે છે કે મારી નાત એક માળાના મોતી બની જાઓ એકતા કરી નાખો એક જીવન રાખો એટલે કહેવાનું એમ થાય છે ધર્મનું કે મારી નાતનો જો એકતા હોય ને તો એકને દુઃખ હોય ને બધા થતા હોય ને આનું નામ એકતા અમારા પલટાણા દાદા કહે છે બાજુ દાદા કે હસીને દાંત પારખે લોહીએ કાદળ જાય મનની ઝૂલે મનમાં પછી ઘણ લકડ ને ગાબા એ ઘણ લકડ ની બાજમાં જો મારી નાચ જો દુઃખના બાજમાં ભાગ લેતો હોય ને અને આ મારો બાપ રખો અત્યારે બાવળિયા વાળો રખો મારી ચાર ઉજળની દેવી મારો મામા દેવ આ જગ્યાની બાજમાં જો ભાંગલ માણાનો કણુકો ખાતો હોય ને બાપ તો 12 મહિના નહીં બેટા પણ ધરતીના 4 શેડા હુંજી આવડો કણુકો જો ખોટો થવા દઉં તો મને બાવળિયા વાળા રખાને મને ચાર ઉજળની દેવીને મને મામા દેવને અને જગતની દેવીને કોઈને તાજમ ન લેશો મારી નાચ મોરત હોય મોરના હોય ને મોરત હોય બેઠા હોય તારી દેવી એમની વાત જોતી હતી કંકુ માય બા પછી આહુડા એની ગરીબાઈ અત્યારે 12 ગામમાં એનું નામ લેવાય મારી માં ખોડિયા કંકુના દાદા ઉકરાની દેવી અમુક ભાષણ કરવું પડશે અમારા કલાકારને કલાકાર થઈને મેં પાલિતાણામાં આવતા જ નથી મેં તમારી જેવા નાતીલા છીએ પણ મેં દાદાના 2 ઘડી ગુણ ગાવા આવી છે તારી ધારવાળા રખાય ને અમારા દાદાએ શું કીધું છે ખબર છે બાવળિયાવાળા રખાય કે બેટા 1 ખંડની માલપા નહીં બેટા 4 ખંડની માલપા જાવ ને અને તમારી હેમી જો કાળી આંખ કરે બેટા અને એ વખતે મને ઊભો કરો ને એને કાળી આંખનો જો જવાબ ન લઈ લો તો તમને ધારવાળા રખાય ને મને બાવળિયાવાળા રખાય તાજમનો લેશો તાજમનો લેશો દવાખાનામાંથી પાછા આવી છે ભલા મારા કાકા મારા વડવાનું પુના કાકા મારી દેવી કના ગરીબાઈ અને કાકા મારી નાવાનો નાચ કાઢી તો એની દેવી કના મારી કાકા રાતી જેટલી બાર ગરીબાઈ હોય ને તારા મારા બસડા ભેગા મેં બેઠા હોય બા મારા બાપા ઉગલાઈ મારા બાપા ઉગલાઈ હર મારા બિના મનમાં ખોડિયા મનમાં કંકુના
સુરાના કશીદા ગાય મારી કાળી વેલ એક દિને સમય રખાને કીધા કરે શરને કીધા કરે હા મારી હા કાયદાનું પાલન કરે એક દિને સમય તો કાતો બાપનો દીકરો હારો હોય તો પડી બે આવે અને કોઈ ખપાતર માંથી નાય તો હોય તો બે આવે નકે દેવી તો આવે જ છે બાપ ખોખરાની જગત માથે મારો ખોખરાનો ધણી આ હકીકતમાં કેશુદાદાનું સપનું આવેલું છે ખોખરાની જગ્યામાં સપનું કેવું આવેલું મારો બાપ રખો સપનામાં આવ્યો કે બધા સવારે 4 વાગે આંબલીએ જા મારા નાનુડા અને આંબલીના થડે ઘેટો અને આંબલીની માથે હું રખો ન બેઠો હોય ને અને આપો દર્શન ન દઉં અત્યારે તારો કોઈ આશરો નથી ને તારી કને કાંઈ નથી ને પણ આ ખોખરાની જગ્યામાં વારો ન વગડાવું અને મારા નાનડા બાવડું ચાલુ કંકુના લેખ લખું એનો ઘેટો ખાવું ચૂક જાય ઝૂકનો પાયો જાય તાને એવડી અમર બોલી જવા દઉં તો મને ખોખરાના રખા નતા આજનો બાપ ખોખરાનો રખો આવું એક તેજ એક તાર કરી અને મારી નેવાનું નાચનો તો વિહામો મટવા થાવ તો મને ખોખરાના રખાના તાગમ બોલો છો બાપ બાપા એ હમણી આવી દીવી એ મારી દીવી મારા બાપા હમણી આવી દીવી મારી પાવા દીવી મારી પાવા દીવી અને મારી હમણી આવી દેવીના બધા ટપોરો માર અને ખોખરાના રખાની હારો હાથ દાડમાની હારો હાથ ચાંદની હારો હિતરંગી થઈને વાતું ન કરું તો તમને હમણી આવી દેવીને મને પાવાની દેવીને ખોટ લાગી દે બાપ બાપા હમરિયા નાચના બાપ હમરિયા નાયક નરવટની
ધામમાં મારી નાની લગ્નના ધામમાં મારા બાપ રખાની હારો હાય ખોખરાની ધીકામાં તમારી નાચ મારો નાનુનો મને ત્રણ અગરબત્તી કરવા બતા ત્રણ અગરબત્તીનો હિસાબ દાવા દઉં તો તમને નારમાના તાજમ બોલો છો મારી નારમાના તાજમ બોલો છો મારી નાનું ડોહાની દેવીને હામલિયાની દેવીની કનાઈ તું ભાજ્યા કે મારી નાનડાની વચ્ચે વાત દુઃખનું હોય બાપ ખવડાવું હામલિયો રખાને ખવડાવું નાનમાના ચારને ખવડાવું અને મારા અધિકારી માનમાં બધી રાની પથાને હકનો વગડાવું હારે રહે તો મને હામલિયાનો તાજમ બોલ લે હામલિયાનો તાજમ બોલ લે તમારી દેવી તમારો ભાવ તમારી વાતો કરી અને નાનું ડોહા કરે કીધું દેવીને લંચ છોડે બાપ કે ખોખરાની જગ્યાની માનમાં તને હુડા પાછા પડી ગયા